बनासकांठाना धानेराना वोडा गाममां आवेली डेरीमां તાળા લગાવી દેવામાં આવ્યા છે, જેને લઈને પશુપાલકોને દૂધ ભરાવવા માટે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ધાનેરા તાલુકામાં થોડા દિવસો પહેલા ડેરીના સત્તાધીશ અને પશુપાલક વચ્ચે લોહિયાળ જંગ ખેલાયો હતો, ત્યારે હવે વોડા ગામે પણ વિવાદ સર્જાયો છે. વોડા ગામમાં ડેરીના સત્તાધીશો અને પશુપાલકો વચ્ચેના વિવાદના કારણે ડેરીમાં ચાર દિવસથી ખંભાતી તાળા લાગી ગયા છે, જેને કારણે નાના પશુપાલકો રજડી રહ્યા છે. અનેક પશુપાલકોની આવક પર અસર થઈ છે. ડેરીના મંત્રી ગેરરીતિ આચરી હોવાનો આરોપ લાગ્યો છે, જેમાં દૂધ ઉત્પાદકો સાથે અન્યાય કરીને નાણાં ઘર ભેગા કર્યા હોવાનો આરોપ છે. તો બીજી તરફ સમગ્ર મામલે ડેરીના મંત્રીએ પશુપાલકો પર આક્ષેપ કર્યા છે કે પશુપાલકોએ રાત્રે ડેરીમાં આવીને હોબાળો કર્યો હતો, તેમજ કર્મચારીઓ અને ડેરીના અધિકારીઓને પણ ધમકી આપી હતી, તેમજ કેટલાક માથાભારે શખ્સોએ તેમને ડેરીમાં પણ પૂરી દીધા હતા. આ દૂધ માથે આખો અમારો વ્યવહાર, ઘર વ્યવહાર દૂધ માથે હેડે છે, એટલે અમારે આ ડેરી મંડળી બંધ થવાથી અમારે શું કરવું? કોણ ક્યાંથી લાવવો, સાર ક્યાંથી લાવવી, અને એમનું અમારું આખું ઘર ચીવી રીતે અમારે સલવવું, અમારે કરવું શું? અમારે તો મરવા દાડો છે. આજ કોઈ બહારથી ખડકી વાવી તાણો મારીને એવો કરે કે અંદર પૂરોપરા એવા પૂરોપર વાત કરી કે પેલા અધિકારી બાતા બીયણા બનાવી ડેરી અધિકારી બીઆઈ બ્રાન્ડ કીધું કે ભાઈ અમારો રક્ષણ હાલો, નકર મંત્રી અમન બાર સ્વામી સલામત મિલો કીધું ઉભારો સાહેબ, મુપોદરા ગામવાળા બોલાવું અને કે પોલીસ બોલાવું, તો બનાસ ડેરી વિસ્તરણ અધિકારી વાત કરી, વિસ્તરણ અધિકારી પોલીસ મિલી પછી ખડકી બહાર ખોલાવી પડી અને અધિકારીઓની બહાર મિલ્યા અને અમને મિલ્યા કરી આ સાહેબ પ્રમાણે જો આ હિસાબથી અડધું દૂધ ભરણું અને અડધું ગ્રાહક બાકી હતું અને અમે ડેરી બંધ કરીને આવ્યા ઘરે, નકર જો ઘરે ના આવ્યા તો મોટો ઉઠે હુમલો થયો, આ લોકો 50-60 જણાનું ટોળું હતું. અમારી એવી માંગ છે કે જે બનાસ ડેરીના કર્મચારી આવી અને આ ડેરીમાં કોણ ચોર છે અને કોણ ચોર નથી તે સાબિત કરી આપે, એવી અમારી માંગ છે, પછી એના પછી ડેરી ચાલુ કરી શકાય. બાજુના ગામની અંદર 30-40 લીટર દૂધ ભરાય અને વોડા ડેરીની અંદર રોજનું એનું 200-200 લીટર દૂધ થતું હોય અને ખોટો કોટા ઉપર પગ મેળવીને પાણી ભરાવેલું હોય, એવો અમારે ખાસ નમ્ર વિનંતી છે. અને અમારું તો વિજિલન્સ ટીમ અને આઈટીઆઈ ટીમ દ્વારા જો ચકાસણી થાય અને જે ડેરી ચાલુ થઈ એ દિવસથી માંડીને આ ડેરી બંધ થઈ એટલા સુધી ચકાસણી કરી આપે તો અમે ચોર, જો અમને ગામવાળા અને બનાસ ડેરી ગામને ચોર કહે છે તો અમે સ્વીકારવા તૈયાર છીએ.